હલો, કુકિંગ ક્રેઝી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું શિયાળા અને ચોમાસા બંને ઋતુમાં પી શકાય એવું લેમન કોરિએન્ડર સૂપ। તો ચલો રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા। તો સૌપ્રથમ એક પેન લેશું, ગેસની ફ્લેમ ચાલુ કરી અને 1 ચમચી જેટલું તેલ નાખીશું। ત્યારબાદ તેલ ગરમ થાય એટલે એમાં અહીં 1 ઇંચ આદુનો ટુકડો છે એને એકદમ ઝીણો સમારી લીધો છે, એને આપણે સોતે કરી લઈશું। લગભગ અડધી મિનિટ સોતે કર્યા બાદ હવે નાખીએ એમાં 1/4 કપ જેટલી ઝીણી સમારેલી ડુંગળી। અહીં સૂકી ડુંગળી કે લીલી ડુંગળી તમે ગમે તે યુઝ કરી શકો અને એને પણ આપણે અડધી મિનિટ માટે સોતે કરી લેશું। ત્યારબાદ હવે આપણે આમાં નાખીશું 1/4 કપ જેટલું લીલું લસણ। તમે લીલા લસણની જગ્યાએ સૂકા લસણનો ઉપયોગ પણ કરી શકો। અત્યારે ઇઝીલી શિયાળામાં અવેલેબલ હોય છે એટલે મેં લીલું લસણ લીધું છે। તો લસણને સોતે કરવાની જરૂર નથી, મિક્સ કરી અને હવે નાખીએ એક લીલું મરચું, એકદમ બારીક ઝીણું સમારેલું છે અને અહીં મેં મોળું મરચું લીધું છે। તમે જો તીખું વાપરવાનું હોય તો એ રીતે વત્તા ઓછું કરવાનું। તો બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે। ત્યારબાદ હવે આપણે નાખીશું 1/4 કપ જેટલી ઝીણી સમારેલી કોબીજ। તમે અહીંયા કોઈ પણ શાકભાજી છે તમારી ચોઈસમાં નાખી શકો છો। ત્યારબાદ કોબી છે એને 1-2 મિનિટ માટે સોતે કરી લેશું અને હવે નાખીએ આમાં 1/4 કપ જેટલું ઝીણું સમારેલું ગાજર અને એને આપણે 1-2 મિનિટ માટે સોતે કરીશું, જેનાથી ગાજર થોડું સોફ્ટ થઈ જાય। હવે ગાજર સોફ્ટ થઈ જાય ત્યારબાદ અહીં મેં 1 ચમચી જેટલી સ્વીટ કોર્ન એટલે કે લીલી મકાઈના દાણા લીધા છે, એ નાખી દઈશું। બિલકુલ ઓપ્શનલ છે પણ એ સૂપને ક્રંચ આપે છે એટલે આપણે જરૂરથી એડ કરીશું આમાં। હવે નાખીએ 1/4 કપ જેટલા લીલા વટાણા, જેને મેં આવી રીતે અધકચરા ક્રશ કરી લીધા છે। તમે બીન્સ પણ યુઝ કરી શકો, મારી પાસે બીન્સ અવેલેબલ નથી એટલે મેં યુઝ નથી કર્યા, એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે આમાં। હવે આપણે વટાણાને આવી રીતે સારી રીતે મિક્સ કરી લઈશું અને 1-2 મિનિટ માટે સોતે કરી લઈશું। તો હવે બધી જ વસ્તુ છે એ મિક્સ થઈ ગઈ છે। છેલ્લે આપણે આમાં નાખવાનું છે થોડો સારો કલર આવે એની માટે પિંચ જેટલી હળદર। તમે જોઈ શકો છો એકદમ પિંચ જેટલી જ નાખવાની છે, યલો કલરનું સૂપ નથી બનાવવાનું, જસ્ટ એનો કલર જે બધા વેજીટેબલનો બેલેન્સ થાય એટલા માટે રાખીશું। તો એને મિક્સ કરી લેવાનું છે અને હવે આપણે આમાં પાણી નાખીશું। તો અહીં આપણે જેટલા વેજીટેબલ્સ લીધા છે એની સામે 2 કપ પાણી નાખવાનું છે। તો આ 1 કપ અને બીજો કપ પાણી નાખીશું અને હવે આપણે એને મિક્સ કરી લેવાનું છે। અને આ સૂપમાં ઝાઝા કોઈ મસાલા નથી હોતા। આપણે અહીં નાખીશું મીઠું સ્વાદ પ્રમાણે, મેં અહીં 1 ટીસ્પૂન જેટલું લીધું છે, તમે તમારા ટેસ્ટ મુજબ વત્તા ઓછું કરી શકો। અને ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર, સફેદ મરીનો પાવડર પણ વાપરી શકાય। હવે બધું સારી રીતે મિક્સ કરી અને મીડિયમ ગેસની ફ્લેમ પર 8 થી 10 મિનિટ માટે ઉકાળવાનું છે। જ્યાં સુધી ઉકળે ત્યાં સુધીમાં કોર્નફ્લોરની સ્લરી બનાવી લઈએ। ઘણા લોકો કોર્નફ્લોરની સ્લરી પસંદ નથી કરતા હોતા, પણ કોર્નફ્લોરની સ્લરી નાખવાથી આપણે જે વેજીટેબલ્સ નાખ્યા છે એને એક હોલ્ડ મળશે, એટલે કે તમારા વેજીટેબલ્સ સૂપમાં નીચે નહીં બેસી જાય। તો આ જ્યાં સુધી ઉકળે છે ત્યાં સુધીમાં આપણે કોર્નફ્લોરની સ્લરી બનાવીએ। તો મેં એક બોલ લીધો છે જેમાં આપણે 1 ટીસ્પૂન જેટલો જ કોર્નફ્લોર નાખીશું અને એમાં 1 ચમચી જેટલું પાણી નાખી અને મિક્સ કરી દઈશું। વધારે પડતો કોર્નફ્લોર યુઝ ન કરવો, નહીંતર સૂપમાં કોર્નફ્લોરનો ટેસ્ટ આવશે। તો તમે જોઈ શકો છો હાર્ડલી 1 ટીસ્પૂન જેટલું જ બન્યું છે અને એને આપણે આમાં એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું। કોર્નફ્લોરની સ્લરી નાખ્યા બાદ આપણે આ સૂપને 2 થી 3 મિનિટ માટે જ ઉકાળવાનું છે અને ત્યારબાદ આપણે એમાં કોથમીર નાખી દઈશું। તો અહીં મેં અડધો કપ જેટલી ઝીણી સમારેલી કોથમીર લીધી છે, એ મિક્સ કરી દઈશું અને ત્યારબાદ એક આખા લીંબુનો રસ છે એ આમાં એડ કરી દેવાનો છે। લેમન કોરિએન્ડર સૂપ જ્યારે પણ બનાવો ત્યારે કોથમીર અને લીંબુનો રસ સૌથી છેલ્લે ઉમેરવા, નહીંતર કોથમીરનો કલર છે એકદમ ગ્રીન નહીં રહે। તો હવે આપણે કોથમીર નાખી દીધા બાદ આપણે ગેસ છે બંધ કરી દઈશું અને આપણું આ લેમન કોરિએન્ડર સૂપ તૈયાર છે। તો વેજીટેબલથી ભરપૂર ગરમા ગરમ લેમન કોરિએન્ડર સૂપ છે સર્વ કરવા માટે રેડી છે। એની અરોમા અને એનો કલર અને તમે જોઈ શકો છો એકદમ ગરમા ગરમ આ સૂપ છે એ પીવાની શિયાળા અને ચોમાસા બંને ઋતુમાં ખૂબ જ મજા આવે છે। તો આ રીતથી એક વખત આ સૂપ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને તમારો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને રેસીપી કેવી લાગી। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।